નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે જોઈશું બીકોમ સેમ 1 ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગ, એમાં પણ ચેપ્ટર નંબર 1 અમાલ્ગમેશન અમાલ્ગ ઓફ પાર્ટનરશિપ ફર્મ્સ. તો ચેપ્ટર નંબર 1નો પ્રથમ દાખલો આપણે જોઈ રહ્યા છીએ મિત્રો. તો આપ ચેનલમાં પ્લીઝ નવા હોવ તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને પેલી ઘંટી દબાવવાનું ભૂલતા નહીં. તો મિત્રો જોઈએ ડંકો ઉગાડતા ભૂલતા નહીં પહેલા. અને હવે પહેલો દાખલો જોઈએ, કારણ કે આની બેઝિક માહિતી કઈ રીતે દાખલો ગણવો એ બધું આપણે જાણી લીધું. તો પહેલો ફોર્મની રકમ વાંચીને આપણે સમય બગાડતા નહીં ચાલુ કરીએ. ટુ ફોર્મ્સ એ એન્ડ બી એન્ડ સી એન્ડ ડી અમાલ્ગમેશન ઓન 31/3/2020. ધ બેલેન્સ શીટ ઓફ મેસર્સ એ એન્ડ બી ઓન ધ સેમ ડે સ્ટૂડ એઝ અંડર. એ અને બીની પાર્ટનરશિપ છે, એ ફોર્મની આપણને બેલેન્સ શીટ આપી છે, એટલે કે ઓલ્ડ ફોર્મની આપણને બેલેન્સ શીટ આપી છે. પ્રોફિટ એન્ડ લોસ રેશિયોને 4:1 કહી દીધો છે આપણે, એ લખી નાખશી. ફોલોઈંગ ધેમ અગ્રી અપોન તો એ એન્ડ બી નીચે ટર્મ્સ એન્ડ કન્ડિશન આપી છે, એટલે કે આપણે ગુજરાતીમાં તેને હવાલા કહીએ છીએ. તો એ વાંચીએ. ગુડ વેલ્યુઝ ગુડવિલ વોઝ વેલ્યુડ એટ 8,800, એટલે કે નવી ફોર્મ વેલ્યુ કરે છે તો ડાયરેક્ટ નવી ફોર્મમાં જ એન્ટ્રી આપીને પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટમાં એન્ટ્રી આપી દેવાની, જે આપણે કાલે જર્નલ મુજબ જોઈતી એ પ્રમાણે. પછી જોઈએ તો વેલ્યુ ઓફ લેન્ડિંગ એન્ડ બિલ્ડિંગ વોઝ ધ રેઇઝ્ડ બાય 10%, 10% વધારો થાય છે. રેઇઝ્ડ બાય તો વધારો કરવાનો અને પ્રોફિટ એન્ડ લોસમાં દર્શાવવો પડશે આપણે મિત્રો. પછી આવશે બેડ ડેબ્ટ રિઝર્વ વોઝ ધ ક્રેડિટર્સ એટ 4% ઓન ડેપ્ટર્સ. 4% ગાલખાતાના મત છે એ ક્રેડિટ કરવાની છે, એટલે કે વધારવાની છે ડેપ્ટર ઉપર, એ પણ હવાલો છે. ફર્નિચર વોઝ નોટ ટેકન, નોટ લઈ જતા નથી, તો ડાયરેક્ટ પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટમાં આવ્યો જાય કે રેશિયોમાં, તો કે કેપિટલ રેશિયોમાં, પીએનએલ રેશિયોમાં નહીં, ગુડવિલ સિવાય. નીચે જોઈએ સ્ટોક વેલ્યુડ વોઝ 10,300, એટલે કે 10,300, તો અહીંયા 8,000 છે તો ઇન્ક્રીઝિંગ વેલ્યુ છે, તો આપણે ઇન્ક્રીઝિંગ વેલ્યુ લખશું મિત્રો. કાંઈ કીધું નથી તો એની કિંમતે કંપની, નવી કંપની લઈ જતી હોય એવું આપણે માની લેવાનું. તો ચાલો આપણે દાખલા તરફ આગળ વધીએ. તો દાખલો આવી ગયો છે આપની સામે. 3 ખાતા બનાવવાના છે, પ્રોફિટ એન્ડ લોસ એસોસિએશન અકાઉન્ટ, પછી આવશે પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટ. આપને મિત્રો દેખાતું જ હશે, તો આપણે પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટ, એડજસ્ટમેન્ટ અકાઉન્ટ, પ્રોફિટ એન્ડ લોસ અને સામેની બાજુ આપણે ન્યૂ ફોર્મ બનાવી છે. જે ખાતામાં એન્ટ્રી હશે એ ખાતું હું તમારી સામે રાખીશ મિત્રો. સૌથી પહેલાં આપણે જોઈએ તો આમાં આપેલે છે ક્રેડિટર્સ 10,000, તો આમાં જે બેલેન્સ શીટમાં ક્રેડિટર આપ્યા છે આપણે પહેલાં એને ન્યૂ ફોર્મમાં ટ્રાન્સફર કરી દેશે, કારણ કે એ ક્રેડિટર છે. એટલે ન્યૂ ફોર્મમાં ટ્રાન્સફર કરતાં એ ક્રેડિટર છે અને આપણે એને ક્રેડિટ સાઇડ, કારણ કે બેલેન્સ શીટમાં જે આ બાજુ આવે એ ક્રેડિટ સાઇડ હોય છે, આ બાજુ ડેબિટ સાઇડ હોય છે. આપણે ન્યૂ ફોર્મમાં ક્રેડિટ સાઇડ આ બાજુ આવે છે, તો અહીંયા લખી નાખી ક્રેડિટર. 10,000ના ક્રેડિટર્સ હતા તો આપણે એની એન્ટ્રી આપી દીધી. હવે પછી આપણે જોઈએ આગળ દાખલામાં, તો અહીંયા લખાયું છે રિઝર્વ ફંડ 3,000. હવે રિઝર્વ ફંડ એટલે કે જે ઓલું આપણે અનામત રાખેલું હોય એને રિઝર્વ ફંડ કહેવાય. તો ડાયરેક્ટ રિઝર્વ ફંડ આપણે પાર્ટનર વચ્ચે વેચી દેવાનું હોય છે. રિઝર્વ ફંડ હંમેશા પાર્ટનર્સ વચ્ચે વેચવાનું હોય છે. તો મિત્રો રિઝર્વ ફંડ છે પહેલા, અને રિઝર્વમાં લઈ જશે પહેલાં આપણે પાર્ટનર વચ્ચે વેચી નાખીએ આપણે બાય રિઝર્વ ફંડ અકાઉન્ટ. હવે રિઝર્વ ફંડ છે તો એ કયા રેશિયામાં આવશે, તો કે પ્રોફિટ એન્ડ લોસ રેશિયો. તો આપણે આગળ પ્રોફિટ એન્ડ લોસ રેશિયો 4:1 છે, તો એ રેશિયામાં આપણે વેચી નાખીએ રિઝર્વને, તો એનો જવાબ આવશે 2400 અને 600. 3,000ના છે એટલે મીન્સ કે 2,400 and 6,000 આ રીતે આવશે. 600 and 1,400. હવે આની બીજી એન્ટ્રી મિત્રો આપણે આવશે પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટમાં, કારણ કે આપણે એ કાલે જોઈ ગયા હતા કે રિઝર્વ ફંડ કારખાનામાં છે, પાર્ટનર્સ વચ્ચે વેચી જાય અને પ્રોફિટ એન્ડ લોસ આવે એમાં એને ઉડા દેવાનું, કારણ કે આપણે આપ્યું છે ક્રેડિટ સાઇડ, અને ડેબિટ સાઇડ લખી નાખવાનું એટલે એનું ખાતું બંધ થઈ જાય. બાય રિઝર્વ ફંડ અકાઉન્ટ.
સોરી મિત્રો, ડાયરેક્ટમાંથી આપણે અહીંયા લઈ લીધું હતું, આ એન્ટ્રી અહીંયા નહીં આવે, ડાયરેક્ટ આ એક જ એન્ટ્રી આવશે, કારણ કે જે આપણને બેલેન્સ શીટમાં આપી હતી એની એક જ એન્ટ્રી આવશે, એ આપણે અહીંયા ટ્રાન્સફર કરી દીધી. હવે આગળ જોવાનું છે હવાલા, તો એની એન્ટ્રી થઈ ગઈ. કેપિટલ્સ, તો પહેલાં કેપિટલ છે એ લખી નાખવાની ડાયરેક્ટ આપણે પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટમાં જ લખી નાખવાનું, બાય બેલેન્સ શીટ. ઓપનિંગ કેપિટલ બેલેન્સ, ઓપનિંગ બેલેન્સ કેટલી છે? તો હતી 21,000, એટલે કે 21,000 ને 14,000. ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ લેન્ડ એન્ડ બિલ્ડિંગ, તો એમાં તો હવાલો છે લેન્ડ એન્ડ બિલ્ડિંગમાં. લેન્ડ એન્ડ બિલ્ડિંગ 10% રેન્જ થયું હતું, તો આપણે જોઈ લઈએ લેન્ડ એન્ડ બિલ્ડિંગ વધારો થયો હતો લેન્ડ એન્ડ બિલ્ડિંગમાં. લેન્ડ એન્ડ બિલ્ડિંગ એટલે કે ડેબિટ સાઇડ કહેવાય, અસેસ્ટ કહેવાય, એટલે ડેબિટમાં ડેબિટ કરવું પડે, એટલે ક્રેડિટ થાય તો ડેબિટમાં ડેબિટ કરવાના. 30,000 છે અને 10% કીધા છે, તો આપણે ન્યૂ ફોર્મ્સ અકાઉન્ટમાં ડેબિટ સાઇડ જઈએ, અહીંયા લખીએ ટુ લેન્ડ એન્ડ બિલ્ડિંગ. હતા કેટલા મિત્રો? 30,000. 10% વધારો એટલે 3,000, એટલે 13,000. 13,000 આ 10% રેઝ કર્યા છે એના. હવે અહીંયા શું કામ લખ્યું? કારણ કે એ કીધું તો અમને હંમેશા નવી કિંમત વધારેલી ઘટાડેલી કે એ નહીં, જે કીધી હોય ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં એ જ રકમ ન્યૂ ફોર્મમાં આવે, એટલે મેં આ રીતે લખ્યું. તો હવે મિત્રો કહેશો બીજી રકમ, તો કે હવે તો આપણને પ્રોફિટ થયો છે, એમાં પ્રોફિટ એન્ડ લોસ બાજુ જવાનું, તો આપણે એટલે કે પ્રોફિટ એન્ડ લોસ એડજસ્ટમેન્ટ અકાઉન્ટમાં જવાનું, એમાં પણ ક્રેડિટ સાઇડ વયા જાય. કેટલા ક્રેડિટ થયા છે? તો કે 3,000 બાય લેન્ડ એન્ડ બિલ્ડિંગ અકાઉન્ટ કેટલા હતા? 30,000, 10% એટલે કે 3,000. આમાં જે વધારાને ડિફરન્સની કિંમત આવે એ જ લખવાની હતી, એ પણ કીધું હતું, એ રીતે આપણે કર્યું. કારણ કે હવે એને આપણે ન્યૂ ફોર્મમાં લઈ ગયા છીએ, એટલે કારણ કે ન્યૂ ફોર્મમાં આપણે આવ્યું હતું. હવે મિત્રો આગળ જોઈએ આપણે લેન્ડ એન્ડ બિલ્ડિંગનો હવાલો પણ આપણે જોઈ લીધો. હવે આવે છે ફર્નિચર, તો ફર્નિચર એમ કીધું કે એ લઈ નહોતા જતા, આપણે હવાલામાં એવું તો વાંચ્યું હતું કે ફર્નિચર એ વ્યક્તિ લઈ જતા નથી. જો એ ફર્નિચર લઈ જતા ના હોય તો હવે આપણે એને ટ્રાન્સફર કરવા જશે પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટમાં. ક્યાં? પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા જોશે. તો મિત્રો આપણે પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટમાં ડેબિટ સાઇડ, કારણ કે ફર્નિચર ડેબિટમાં હતું એટલે અહીંયા પણ ડેબિટ સાઇડ આપણે લખી નાખી છીએ. ડેબિટ સાઇડ ફર્નિચર, તો ફર્નિચર લખી નાખો ટુ ફર્નિચર અકાઉન્ટ. હવે મિત્રો ફર્નિચર એ તો શું છે? અસેસ્ટ છે, તો અસેસ્ટને કયા રેશિયામાં? કેપિટલ રેશિયામાં જ કરવાનું, નોટ પીએનએલ રેશિયો, ઓનલી કેપિટલ રેશિયો. તો આનો કેપિટલ રેશિયો 3:2 થશે, કારણ કે 21 અને 14 હતા, 7 3 21 અને 7 2 14, એટલે 3:2. એ ભાગમાં આપણે 2,000 વેચીએ તો 1,200 અને 800 આન્સર આવશે. ત્યાર પછી આપણે મિત્રો જોઈએ સ્ટોક આવે છે, તો સ્ટોક આપણને 8,000 કીધો હતો અને ખરેખર કિંમત 10,300 કરી છે, તો સ્ટોકની કિંમત કઈ લીધી છે? ઇન્ક્રીઝિંગ કિંમત લીધી છે મિત્રો. કઈ? ઇન્ક્રીઝિંગ કિંમત લીધી છે. તો સ્ટોક તો વધ્યો, સ્ટોકને પહેલાં આપણે ન્યૂ ફોર્મમાં વયા જાય, તો સ્ટોક અકાઉન્ટ લખી નાખી, અથવા તો ખાલી સ્ટોક લખી તો પણ ચાલે, ટુ સ્ટોક અકાઉન્ટ. હવે કેટલા હતા મિત્રો? આપણે નવી કિંમત લખી નાખવાની, કાંઈ જોવાનું નહીં. હવે 8,000માંથી 10,300માંથી 8,000 બાદ કરવાના છે, તો વધારાની કિંમત કેટલી થઈ એ જોવાની છે. તો વધારાની કિંમત 2,300 થઈ, તો શું કહેવાનું? આ બાય સ્ટોક અકાઉન્ટ, કારણ કે આપણને પ્રોફિટ થયો છે, વધારે થયો થાય વધારાની રકમ. નીચે આપણે એન્ટ્રી આપી દઈએ કઈ રીતે આવ્યા. આપણને આટલું તો સમજાઈ ગયું છે, આ વિશ્વાસ આશા રાખું છું હું એટલી, તો કારણ કે આની સ્ટોકની એન્ટ્રી એટલે આપી છે અસેસ્ટ છે,
વશિષ્ઠનું ખાતું તો બંધ કરવું જોશે, તો ડેબિટ હોય એને ક્રેડિટ કરી દે એટલે એનું ખાતું બંધ થઈ જાય, એટલે આપણે એની એન્ટ્રી ક્રેડિટ સાઈડ આપી અને વધારાની જે અકાઉન્ટ લખવાનું હોય એ વધારાની જ લખી છે. કારણ કે આમાં ફેરફાર લખેલો છે કે ન્યૂ ફોર્મમાં ડેબિટ સાઈડ જ લખ્યું છે, પણ 10-300 એટલે કે એટલા વધારીને લેખા છે, તો એટલા તો ઘટાડવા માટે આપણે એ રીતે કરી નાખી છે. હવે મિત્રો સ્ટોક પૂરો થઈ ગયો આવે છે, હવે આવે છે ડેપ્ટર્સ. ડેપ્ટર્સ આવે છે ડેપ્ટર્સ, તો એને હવે ડેપ્ટર્સને આપણે લઈ જવા જોશે આ બાજુ. તો મિત્રો ન્યૂ ફોર્મ અકાઉન્ટમાં ડેપ્ટર્સ લખી નાખી 7500 હતા, એમાંથી 4% આપણને હવાલામાં નીચે કીધું હતું ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં કે 4% તમારે રાખવાના છે રિઝર્વ. 4% કેટલા થશે મિત્રો? 7500 × 300 થશે એટલે 12,7200 આવશે. હવે ડેપ્ટર્સની બીજી જે રિઝર્વ આવ્યું એની આપણે પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટમાં નહીં પણ પીએનએલ લોસ એન્ડ એડજસ્ટમેન્ટ અકાઉન્ટમાં અહીંયા ડેબિટમાંથી ક્રેડિટ થયું હતું એટલે બાદ થયું એટલે ક્રેડિટની એન્ટ્રી આપી હતી આ બાજુ ન્યૂ ફોર્મમાં અહીંયા આપણે. તો અહીંયા હવે ડેબિટ સાઈડની એન્ટ્રી આપવાની આવશે બાય, અને હંમેશા રિઝર્વ એ અહીંયા જ આવશે આવી રીતે જો ડેપ્ટર ઉપર ગમે હવે રિઝર્વ ડેપ્ટ ડેપ્ટર્સ અકાઉન્ટ હતું ને એ ડેપ્ટર અકાઉન્ટમાં કેટલા આવશે? 3,300 વાય. તેનું રીઝન પણ આપણે નીચે લખીએ છીએ એટલે આપણે બીજી વાર દાખલો ગણતા હોય ત્યારે ભૂલ પડે નહીં. એટલે કે બાય રિઝર્વ બેડ ડેપ્ટર્સ રિઝર્વ બીડી ડી બી ટી એસ ડેપ્ટ્સ ત્યાં વચ્ચે લખવાનું છે મિત્રો. આ ક્યાં કેટલા આવ્યા? 300. હવે ત્યાર પછી આવશે કેશ. તો આપણે હવે કેશ કેશને ક્યાં લખશી? કેશને ડાયરેક્ટ આપણે લખશી મિત્રો ન્યૂ ફોર્મ્સ, ન્યૂ ફોર્મ્સમાં CASH કેશ. કેશમાં આવશે 500 રૂપિયા મિત્રો, કારણ કે 500 લેખા છે એમાં. હવે મિત્રો આટલું તો થઈ ગયું, હવે જે જોઈ લેવાનું આપણે એકવાર શું કંઈ બાકી રહ્યું છે આપણે એમાં જોઈ લઈએ. તો અત્યારે જો પ્રથમ જ હવા છે ટર્મ્સ ગુડવિલ વેલ્યુડ વર્થ 8000. હવે મિત્રો 8000ની વેલ્યુ કરી છે, ગુડવિલ છે અસેસ્ડ છે. તો ગુડવિલને પહેલાં આપણે ન્યૂ ફોર્મ્સ અકાઉન્ટમાં અસેસ્ડ બાજુ જ લખી નાખી ટુ ગુડવિલ અકાઉન્ટ. કેટલા હતા મિત્રો ગુડવિલ અકાઉન્ટના? આપણે જોઈ લઈએ કેટલા રૂપિયા હતા, તો કે 8000 હતા. હવે 8000ની વેચવાના છે કઈ જગ્યાએ? તો કે પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટ. પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટની વચ્ચે ગુડવિલ વેચી દેવાની છે. એને પીએનએલ રેશિયોમાં કીધું હતું મેં હંમેશા કે ગુડવિલ પીએનએલ રેશિયોમાં જ વેચવાનું આપણે, તો લખી નાખવાનું બાય ગુડવિલ કાઉન્ટ 4:1. કારણ કે એને કેપિટલ રેશિયો નહીં પણ પ્રોફિટ એન્ડ લોસ રેશિયામાં વેચવાનું છે. તો એટલા મિત્રો એનામાં આવશે 6,400 અને 1,600. મિત્રો આપણે જોઈએ છીએ ગુડવિલની રેશિયો. મેં આમ એન્ટ્રી કેમ આપી કીધું તું મેં કાલે પહેલાં થિયરીવાળા લેક્ચરમાં, બેઝિક લેક્ચરમાં. જો ખાલી નવી ફોર્મ એની વેલ્યુ કરતી હોય ગુડવિલની, તો નવી ફોર્મમાં ડાયરેક્ટ ગુડવિલની એન્ટ્રી આપો અને જે આવે એ પીએનએલ રેશિયામાં પાર્ટનર્સ વચ્ચે વેચી નાખો. આની એક જ એન્ટ્રી હતી, આવી રીતે મેં તમને શીખડાવી હતી. અહીંયા ડેબિટ સાઈડ આપ્યું છે આપણે, હવે એને ક્રેડિટ સાઈડ કરી દઈએ. હવે મિત્રો આપણો દાખલો પૂરો થાય છે, તો અહીંયા આપણે પહેલાં ખાતા બંધ કરીએ તો આનો જવાબ આપણે જોઈએ કેટલો આવે છે. તો પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટ પહેલાં આપણે પીએનએલ એડજસ્ટમેન્ટ અકાઉન્ટ છે એ ખાતું બંધ કરીએ, તો 5,300નું આવે છે. હવે અહીંયા 5000 વધે છે મિત્રો, એટલે આ પ્રોફિટ છે. પ્રોફિટ કેટલો છે ભાઈ? એ અને બી વચ્ચે આપણે એના પીએનએલ અકાઉન્ટમાં વેચવો જ જોશે, કારણ કે એ તો આપણે 11-12માં એ કહી લીધું એ પ્રમાણે. તો એના 4:1 પ્રમાણે 4,000 અને 1,000 આવે છે મિત્રો. હવે આ 4,000 1,000 પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટમાં ક્રેડિટ સાઈડ લખી નાખવાના છે મિત્રો. એમાં એમ લખવાનું બાય પીએનએલ એડજસ્ટમેન્ટ અકાઉન્ટ
प्रॉफिट, हाँ प्रॉफिट अँ लखी नाखवानी एंट्री 4000 1000। हवे आ बने खाता बंद करी, पार्टनर्स कैपिटल अकाउंटनु खातु आपणे मित्रों बंद करी। हवे तो पार्टनर्स कैपिटल अकाउंटनु खातु आपनी सामे छे। पार्टनर्स कैपिटल अकाउंटमां अहीं आवशे 17200, तो आपणे बे बाजू पेला 17200 करी नाखी। હવે એમાંથી 7000 8000 બાદ કરવાના બાય બેલેન્સ શીટ કઢાવવાની। બેલેન્સ શીટ થઈ ગયું, બેલેન્સ શીટ કેટલી છે મિત્રો? તો આમાં આવશે 16400। હવે આનું કમ્પ્લીટ કરી મિત્રો આપણે 33800 એમાંથી 12000 બાદ કરતા 1200 બાદ કરતા 32600। હવે આ બંને એન્ટ્રી આપણે ફરી આમ સામે ન્યૂ પોન્સમાં લઈ જવાની છે બાય બેલેન્સ શીટ। બેલેન્સિંગ શીટ આ પાર્ટનર્સ કેપિટલ એકાઉન્ટ ખાતું બંધ કરીને આપણે સામે લઈ જઈએ। તો હવે આ બાજુ ક્રેડિટ સાઇડ પ્લસ હતું એટલે અહીંયા લઈ જઈએ। ક્રેડિટ સાઇડ લખી નાખી કેપિટલ, કારણ કે જે લાસ્ટ વધી હતી એ કેપિટલ જ કહેવાય, કેપિટલ બાય ક્લોઝિંગ, કારણ કે આપણે પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટ ક્લોઝિંગ કર્યું એના। તો કેટલા છે એ અને બી એના, અને અહીંયા બી ના લખી નાખી મિત્રો, અને ટોટલ 12 લખી નાખી 49000। આ બંને બાજુનો ટોટલ જો સરખો આવે તો આપણો સમ કરેક્ટલી સાચો જ છે, તો બને એનો ટોટલ મેં કરી લીધો છે મિત્રો। બંને બાજુ આન્સર આવી જાય છે, તો મિત્રો અહીં આપણો દાખલો સાચો છે, ન્યૂ ફોર્મ પણ આપણે બંધ કરું। તો મિત્રો આપણો દાખલો અહીં પૂરો થાય છે, તો પ્લીઝ જો તમને ચેનલમાં મજા આવી હોય, દાખલામાં મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને જો કાંઈ ન સમજાય તો આપ કોમેન્ટ કરીને જણાવી શકો છો। ધન્યવાદ, આભાર, ફરી મળીશું કંઈક નવા વિચાર સાથે, નવા દાખલા સાથે, સમટુ સાથે આપણે ફરી વાર મળીશું। એ માટે આપણે આ દાખલો ક્લિયર કરી લઈએ મિત્રો, બે દિવસમાં જ હું આપણને બીજો સમ પણ મૂકી આપીશ। આપણે આખો ચેપ્ટર આ રીતે સિંગલ દરલી ડેઈલી વન વન લેક્ચર દ્વારા લેતા જઈશું મિત્રો। તો આ એકવાર દાખલો હું આખો સામે રાખી દઉં છું, આપણે તમે ક્લિક કરી શકો છો, ફોટો પણ પાડવો હોય તો પાડી શકો છો મિત્રો। આ સામે પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ છે, સમ વનનું નીચે છે પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટ રાખું છું મિત્રો, એન્ડ ધેન હવે હું ન્યૂ ફોર્મ રાખી દઉં છું આપની સામે। ધન્યવાદ, આભાર, જય શ્રી કૃષ્ણ, ફરી મળીશું કંઈક નવા વિચાર સાથે।